કીમની ધન્વંતરી કોલેજ ખાતે એનએસયુઆઈ દ્વારા ફી મુદ્દે વિરોધ કર્યો હતો। જો કે કોલેજ સંચાલકો દ્વારા એનએસયુઆઈના વિદ્યાર્થીઓની માંગ સ્વીકાર કરતા વાલીઓમાં પણ ખુશી જોવા મળી હતી। દેશમાં કોરોના વાયરસથી હાહાકાર મચાવ્યો છે, ત્યારે કોરોના વાયરસ સામે લડવા સરકારે લોકડાઉન કર્યું। લોકડાઉન બાદ હાલ દેશમાં અનલોક ચાલી રહ્યું છે, ત્યારે આવી પરિસ્થિતિમાં દેશના અર્થતંત્ર ઉપર પણ ગંભીર અસર જોવા મળી છે। ખાસ કરીને મધ્યમ વર્ગના લોકો કે જેઓ નાના ધંધાઓ કરી પેટ્યું રળી ખાતા લોકોની આર્થિક સ્થિતિ ખૂબ નબળી બની છે। કોરોના મહામારીને કારણે આ વિકટ સમયે મધ્યમ વર્ગના લોકો ઉપર ગંભીર અસર ન પડે તે માટે સરકારે મહત્વના નિર્ણયો પણ કર્યા છે। ત્યારે હાલમાં જ કોરોનાને કારણે રાજ્ય સરકારે તમામ શાળા સંચાલકોને ફી મામલે મનાઈ ફરમાવી છે। રાજ્ય સરકારે આવી ગંભીર પરિસ્થિતિને જોઈ શાળા સંચાલકોને જણાવવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓની ફી માટે વાલી ઉપર દબાણ ન કરવામાં આવે। ત્યારે રાજ્ય સરકારના આ નિર્ણય બાદ કીમની ધન્વંતરી કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને 21 તારીખ સુધીમાં ફી ભરી દેવા માટે કહેવાતા એનએસયુઆઈના વિદ્યાર્થીઓ આજે કીમ ધન્વંતરી કોલેજ ખાતે પહોંચ્યા હતા। ત્યારે એનએસયુઆઈના વિદ્યાર્થીઓએ ફીની તારીખ લંબાવવા માટે માંગ કરી હતી। આ મામલામાં કીમ પોલીસ પણ વચ્ચે પડી હતી। ત્યારે ફી મામલે વિરોધ કરવા આવેલા એનએસયુઆઈના વિદ્યાર્થીઓને કીમના પીએસઆઈ હિંમત આંજરા દ્વારા સમજાવવામાં આવ્યા હતા। હિંમત આંજરાએ વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળી કોલેજ સંચાલકો સાથે બેઠક કરાવી હતી અને આ બેઠકમાં એનએસયુઆઈના વિદ્યાર્થીઓની જે માંગ હતી તેને સ્વીકારવામાં આવી હતી। કોલેજ સંચાલકોએ એનએસયુઆઈના વિદ્યાર્થીઓની માંગ સંતોષી હતી અને ફી ભરવાની તારીખને 15 દિવસ લંબાવી દીધી હતી। સાથે જ સંચાલકોએ જણાવ્યું હતું કે હાલની પરિસ્થિતિ જોતા ધન્વંતરી કોલેજ હંમેશા ગરીબ વિદ્યાર્થીઓની વહારે ઊભી રહેશે। કોલેજ સંચાલકો દ્વારા એનએસયુઆઈના વિદ્યાર્થીઓની માંગ સ્વીકાર કરતા કોલેજમાં ભણતા ગરીબ વિદ્યાર્થીઓને ઘણી રાહત થઈ છે। ત્યારે કોલેજ સંચાલકના ફી ભરવાની તારીખ લંબાવવાના નિર્ણયને લઈ વાલીઓમાં પણ ખુશી જોવા મળી હતી। મારું નામ કેતન વાણિયા છે। તમે આવ્યા છો, સારા આવ્યા છો, શું રજૂઆત હતી તમારી? અમે આજે કોલેજની અંદર એ રજૂઆત કરવા આવ્યા છીએ કે થોડાક 2-3 દિવસ પહેલાં આ સ્કૂલમાંથી એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો કે 21 તારીખ સુધીમાં ફી ભરી જવી। તો ઘણા બધા સ્ટુડન્ટોની ફરિયાદ અને ઘણા બધા વાલીઓને આપને ખબર જ છે કે આજે દેશ કોરોના જેવી મહામારીમાંથી પ્રસાર થઈ રહ્યો છે, એટલે આટલી જલ્દી ફીની વ્યવસ્થા ન થાય એ રજૂઆત કરવા માટે આવ્યા હતા કે તમે આ ફીની ડેટ એક્સપાયર કરી અને આગળની ડેટ વધારવા માટે વિનંતી કરવા આવ્યા હતા। આજે કોલેજ તરફથી તમને શું જવાબ મળ્યો? સંતોષકારક જવાબ મળ્યો છે? હા, કોલેજ તરફથી અમને સંતોષકારક જવાબ મળ્યો છે કે 21 તારીખ જે કરવામાં આવી હતી એને અમે લંબાવી અને ગુજરાત સરકારની ગાઈડલાઈન પ્રમાણે 15 ઓગસ્ટ પછીની રજૂઆત કરીશું અને કે જે લોકો અમીર છે, જે લોકો ફી ભરી શકે છે એવા લોકોને અમે ફોન કરીને જાણ કરશું કે જો તમે અમને ફી ભરી શકતા હો તો ભરો। અમે કોઈ પણ જાતનું પ્રેશર નહીં કહી એવી અમને પ્રિન્સિપાલ धनवंतरी कॉलेज प्रिंसिपल द्वारा बाहेदरी आपવામાં આવી છે। हाँ, मैं कह दिया कि उन्होंने जो प्रपोजल रखा था कि भाई 21/6 तारीख जो था 21/6/2020 जो डेट दिया था फीस भरने के लिए, तो उन्होंने कहा कि उसको एक्सटेंड करने का है और उनको रिस्पेक्ट करते हुए, और जबकि अभी तक जो गाइडलाइंस गवर्नमेंट का अभी तक नहीं आया हमें कि आपका फीस कलेक्शन मत करो, ऐसा गाइडलाइंस नहीं आया। तो क्या यूजुअली हम कर रहे थे एज पर प्रीवियस सिनेरियो की वजह से, लेकिन ये हमने क्या ऐसा कहा कि अभी जो परिस्थिति है, विकट परिस्थिति है, तो 21/6 का डेट एक्सटेंड करके थोड़ा उसको एक्सटेंड करने के लिए रिक्वेस्ट किया है, तो उसको मैं रिस्पेक्ट करते हुए 15 दिन का मैं एक्सटेंशन ले रहा हूँ। आज की डेट से 15 दिन? नहीं, 21 तारीख जो है आपका 21/6 उसके आगे 15 दिन, ठीक है सर, ताकि सभी को उसकी सुविधा मिले। और फिर से मैं कह रहा हूँ कि जो पेरेंट्स की परिस्थिति है, जिसके भगवान ने पैसा दे रखा है, तो वो पेरेंट्स आगे आके पैसा भरे, ताकि जो बच्चे पुअर है, गरीब है, उनको उसका हित मिले। 15 दिन नहीं, उनके लिए और मैं 15 दिन एक्सटेंड करके देता हूँ। पर ये 15 दिन छोड़ो, उनको मैं ये सुविधा देता हूँ कि हर महीने आके वो पार्सल में पेमेंट कर सकते हैं, ताकि लेकिन जो गरीब है, जो अमीर है, वो तो भर सकते हैं ना, उनको उनके वजह से प्रॉब्लम हो रहा है, तो वो थोड़ा आगे आते हैं। ये 15 दिन के बाद क्या है, उससे ज़्यादा देंगे और 15 दिन और 15 दिन देंगे, कोई प्रॉब्लम नहीं है। आप जो कर रहे हैं बहुत अच्छा काम कर रहे हैं, तो हम भी आपको सपोर्ट कर रहे हैं। ये चाहते हैं आपसे कि हमारा जो आप भी मोटिवेट करें, जो पीपल्स के लिए जो अच्छे रिच है
उनको मोटिवेट करें आप कि कुछ हेल्प करें। वो भी कुछ बच्चों को पैसे क्रेडिट पे दे सकते हैं विदाउट एनी इंटरेस्ट, वो भी कर सकते हैं आप। ऐसा कुछ करो तो इंडिया ऊपर आने में टाइम नहीं लगता है।